आज सरकार सैयद सिराजी शाहपीर रहमतुल्लाह अलैह नो उर्स मुबारक पण आखी दुनिया नी अंदर सुन्नी मुसलमान जागी अने मुस्तफा जाने रहमत नी मेराज नी रात रे इबादत करे छे। आखा दुनिया नी अंदर मेराज नी आ मुबारक रात रे इबादत रियाजत साथ से सुन्नी मुसलमान मनावे छे। हूं तकरीर नो आगाज करवा लागो, साहिबो मारा नबी मेराज मां गया, केवी शांति गया के जियारे मारा आका पधारी ने गया ने मेराज शरीफ माटे दरवाजो बंद कईरो छे, जे जंजीर होई जे साकर होई ई हजी हलता हलता उभी रही नथी के हुजूरानी क्या गुसल मुबारक कईरो छे ई पानी हजी नाली में मुकम्मल गिरफ्तार नथी हुजूरानी क्या बिस्तर मुबारक गरम छे बिस्तर हजी ठंडा नहीं थियो हुजूरानी क्या आपने कोकने पूछिए कि बोलो भारत ना मानसो मारा आका आटली वार मा मेराज जाइने आईवा तो मैं सो कियो छो तो पंचर वालों कैसे इम्पॉसिबल रिक्शा चलावा वालों कैसे इम्पॉसिबल आटला थोड़ा समय में जाइने नो आवे करियाना नी दुकान ऊपर बैठो मानस कैसे इम्पॉसिबल आटली थोड़ी एक बार में नो आवे टीवी रिपेयर करता करता टीवी वालों कैसे इम्पॉसिबल आटली थोड़ी एक बार में जाइने नो आवे पर साहिबो मुसलमान नहीं दुनिया नी अंदर जेने वैज्ञानिक नी रीते मानवामां आवे छे एवा अर्बन आइंस्टाइन ने आपने पूछिए जेने हवाई जहाज ने एरोप्लेन ने उड़ाने में मेहनत करी साहिबो एवा मानस जे अभण नथी अभण हो तो रिक्शा न चलावतो होय अपन हो तो टीवी रिपेयर न करतो हो एवो भणेलो माणस दुनिया जेने कंईक गणे छे समाज में जेनी थोड़ी एक वैल्यू छे एने पूछवा मांग्यो के ए अर्बन आइंस्टाइन ते तो खला नी अंदर आसमान नी अंदर उड़वा वाला एक बहन बनाया छो बोल तरसु विचार छो के मुसलमानों ना पैगंबर आसमानों में यानी आसमानों के ऊपर जाइने आवी सके अर्बन आइंस्टाइन किए के बीजो कोई हो तो इम्पॉसिबल पर इम्पॉसिबल ना था आ बात इन्हें समझ आ भी सके जेना माँ कहीं हो जेने के खबर अजनो पड़ती हो अबे पंचर बनावता बनावता जो कमेंट करतो होए तो एनी कोई औकात नथी साहिबो मारा नबी मेराज मां गया अल्लाह पाक ने खबर हती के आवा मगज वगर ना मानसो एतराज कर से એટલે रब्बुल आलमीन ने कुरान मजीद मां कीधु सुभान अल्लजी असरा महबूब ना जावा ऊपर एतराज नो करतो महबूब ने तो अल्लाह ले गयो अल्लाह ले गयो छे अगर कोक ने आपने कहिए कि अल्लाह ले गयो छे तो विचार करवू पड़े अने साहिबो मारा महबूब ताजदारे मदीना सल्लल्लाहु तआला अलैहि वसल्लम नु जावो अने आवो ई सफर नथी ई सैर छे अने समय पण एटलो ओछो કે જંજીર રોકાણી નથી હું આવું છું સિરાજી શાહપીર ઉપર પણ અત્યારે હું સિરાજી શાહપીરના મોલાની વાત કરી દઉં ને તો કબરમાં આરામ કર તો મારો દાદા પણ મુસ્કરાવી હે એમ ના નબીની વાત કરું સિરાજી શાહપીરને પણ મોજ આવી જાય અલ્લાહ ના વલી પણ રાજી થાય સાહેબો મારા આકા મોલા સલ્લલ્લાહુ અલયહી વસલ્લમ મેરાજમાં ગયા અને મેરાજમાં જાવું ઈ હુઝૂરનો સફર નથી સૈર છે હું અહેમદાબાદ થી આવું ધણફુલિયા અને મે સરકાર ઉસ્મિયા બાપુની દાવત કબૂલ કરી અને સફર કરવાનું ચાલુ કર્યું કાલ રાત થી તો આજે અસર માં હું પહોંચ્યો છું સાહેબો સફર હતું જો સૈર કરતો કરતો આવું તો કદાચ બે દિવસ મોડો આવું
કેમ કે શેર ની અંદર શકીલ હઝરત ને લીમડી મોજ આવી જાય તો ત્યાં ઉભા રહી જાય, રાજકોટ મોજ આવી જાય તો ત્યાં, કેમ કે શેર ની અંદર માણસ આરામથી ચાલે છે. અલ્લાહ પાક કે દુનિયાને ઓર હેરત માં નાખીને કીધું, દુનિયા વાળાઓ મારા મહેબૂબ નો આ જે સફર છે એ સફર જ નથી, શેર છે. કેવી શેર? કીધું એતરાજ નો કરતો હું લઈ ગયો છું, એતરાજ નો કરતો હું લઈ ગયો છું, અને મારા આકા તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલયહી વસલ્લમ આ રાતે પોતાના રબ થી મુલાકાત માટે તશરીફ લઈ ગયા છે. મારે વોટ નોટ કઈ લેવું નથી, બસ સરકારો ને રાજી કરવા છે. અને મેરાજ નો કિસ્સો બયાન કરતા કરતા દુનિયાને કહેવું છે, દુનિયા વાળાઓ ચલે જો હઝરતે મૂસા કોહે તૂર તક પહોંચે, ચલે જો હઝરતે ઈસા ચોથે ફલક કે પૂર તક પહોંચે, નજર વાલો જરા દેખો મોહમ્મદ કી રિફાત કો, ચલે બેઠે હરમ સે ખુદા કે નૂર તક પહોંચે. મારા આકા સૈયદા ઉમ્મે હાનીના ઘરે આરામ કરે છે, તકી હે રાહે ખલીલ કલીમ વ મૂસા ને ખુદા ને ખુદ અર્શ બરી પે તેરા ઇંતજાર કિયા. મારા આકા આરામ કરે છે, જિબ્રાઇલ અમીન ફરિશ્તાઓ ની ફોજ લઈ અને હુઝૂર ની બારગાહ માં હાજીર. પણ આકા આરામ કરે છે, જિબ્રાઇલ અમીન વિચારે છે કે કેવી રીતના બેદાર કરું, હું હુઝૂર ને ઉઠાવું તો ક્યાંક બેઅદબી ના થઈ જાય. અર્ઝ કરી બારી તાલા તારા મહેબૂબ ની જાત હોય ને તો શબ્દ, તારા મહેબૂબ ની જાત હોય ને તો મૌલા શબ્દ ની ચુનાવ અને શબ્દ નો સિલેક્શન પણ તારા થી શીખવું પડે છે. આ બારગાહ રિસાલત છે, મૌલા બતાવો કઈ રીતે મહેબૂબ ને જગાડું. આવાજ આવી જિબ્રાઇલ, મારા મહેબૂબ ના કદમો માં હોઠ લગાવી દો, કદમો ને ચૂમો. અલ્લાહુ અકબર, જિબ્રાઇલ અમીન મારા આકા ના કદમો ને બોસો દીધો. મારા આકા બેદાર થયા, કીધું જિબ્રાઇલ બોલો શું વાત છે? કીધું યા રસૂલલ્લાહ, અલ્લાહ પાકે મેરાજ માં બોલાવ્યા છે, મેરાજમાં બોલાવ્યા છે. મારા આકા મૌલા સલ્લલ્લાહુ તઆલા અલયહી વસલ્લમ ને ફરિશ્તાઓની મુકદ્દસ જમાત, નવો લિબાસ, શાનદાર કમરબંધ અને શાનદાર આસમાની જૂતા પહેરાવી અને દુલ્હો બનાવી અને ખાનાએ કાબા પાસે લઈ આવે છે. ફરિશ્તાઓની મુકદ્દસ જમાત મારા આકાના સમક્ષ એક બુરાક મૂકે છે. અને સાહેબ અત્યારે મારું મોજું તો ગોસ્પક નથી, પણ મારા આકાની સમક્ષ જ્યારે બુરાક આવ્યો તો મારા આકાએ કીધું જિબ્રાઇલ આ બુરાક તો ઊંચો છે, હાલાકે નબી એટલા મોટા છે કે બુરાક ની ઊંચાઈ કોઈ અહેમિયત ના રાખે. કેમ? કેમ કે સરદારે મક્કા જનાબે અબુ તાલિબ ના ઘરે અલ્લાહ પાક એક દીકરો દીધો. મારા આકા એ દીકરાને ખોળામાં લઈ અને કીધું ચચા આ દીકરાનું નામ શું રાખ્યું છે? કીધું એ મારા ભત્રીજા આમનું નામ નથી હજી રાખ્યું. મારા આકા કીધું ચચા આમનું નામ તો અલી હોવું જોઈએ, મારા આકા હઝરત અલી નો નામ અલી રાખ્યું. અને પૂછો આલમાને અલી કહેવાય અઝમત વાળા ને, બલંદી વાળા ને, પહોંચ વાળા ને, ઊંચા ને. મારા આકા એ દીકરા ને અલી કરી દીધું, પછી અલી બલંદ, અલી નો ઝિક્ર બલંદ, અલી નો કિરદાર બલંદ, અલી ની ઓલાદ બલંદ, અલી નો હસન બલંદ, અલી નો હુસૈન બલંદ, અલી નો ઝૈન અલાબદીન બલંદ, અલી નો મોહમ્મદ બાકર બલંદ, અલી ના જાફર સાદિક બલંદ, અલી ના અલી રઝા બલંદ, અલી ના ઇમામ નકી બલંદ, અલી ના ઇમામ તકી બલંદ.
بلند علینا حسن عسکری بلند علینا ناصر پاک بلند علینا جنید نویس بلند علینا صابر پاک بلند علینا شاہ عالم سرکار بلند علینا سراج سراج شاہ سرکار بلند علینا بلند کرے گی دل قیامت سدی علی نسل نے پر بلند کری دی تو ہلو ماشاءاللہ صاحبو ایک تکلیف چھے تھوڑی کہہ دوں کیوں محبت اسوان ہے تمہیں اوبا چھو تو پاچھڑ تھی ایم کیے چھے ہم نے نتی دیکھا تھا اٹھلے تھوڑا کابی نے جو بیسی جاؤ تو ام محفل آگڑ ودی سکے انہیں ذکر مصطفیٰ جانے رحمت نو تھائی ایم نی آل اولاد نو انہیں اصحاب نو تھائی تو جی آبی نے بیٹھا چھے بدائی نا کھوڑا نی اندر خیرات آوی جائے سبحان اللہ سبحان یو محبت سبحان اللہ جیم نے نتی نڑے چھے ای پاچھڑ آگڑ وارا انہیں کہی دیو تقدیر آگڑ ودا دیئے انہیں سمجھ مارا پاسے صاحب بہو وہ چھو چھے انہیں ہوں خاص ای دعا پن کرتو رہوں چھوں کہ تقریر نی اندر مارا تھی سننیوں نے کہ ایک فائدہ تھے جائے ماری ذات تو کوئی لائق نہ تھی بس آجے پن احسان چھے اب بزرگوں نو چھے ماری کوئی خیرات نہ تھی انہیں ہمنا ہوں تھوڑا عشانی نماز ماں ہمارا سید صاحب نی مسجد ماں تو ایک وات میں نے یاد آئی بھی تھی کیوں محبت تھی سبحان અને ભાઈ કરબલાની વાત યાદ આવી હતી કે એવું પડશે સુબહાન અલ્લાહ સુબહાન જેને કરબલાનો દીદાર કરવો હોય કે મોહબ્બત થી સુબહાન અલ્લાહ હે એ મૌલાઓની વાત હુસૈન ઇમામે આલી મકામ ઇમામે તિસ મકામ ઇમામુલ હુમામ જેના વિશે دنیا نے اپنے ہم کہیے چھئے ابھی سوئے ہوئے لوگ ہیں ذرا بیدار ہو لینے دو ہر شخص پکارے گا ہمارے حسین ہر شخص پکارے گا ہمارے حسین میں نے سید صاحب کی بلا جیر دعوت پیش کری تھی ہوں بغداد شریف تو اس سلسلہ میں ایک بات یاد آئی بھی ہمیں کربلا شریف مولا حسین رضی اللہ تعالیٰ عنہ نا بارگاہ میں حاضری پیش کروا گیا અને મારા સાથી સંગીઓએ મને કીધું કે હઝરત આપણે સૈયદના ઇમામ અલી અસગર રઝિયલ્લાહુ તઆલા અન્હુની શહાદત ગાહ તરફ જવાનું છે હું ગયો ત્યાં અને જાવા જાતા જાતા મને વિચાર આવ્યો કે પગમાં ચપ્પલ ના સારા લાગે આ તો દરબાર આકાઓનો દરબાર છે એ ભાઈ અહીંયા તો ગુલામ બનીને અવાય ને તો મેં ત્યાં રોડ ઉપર સાઈડમાં મારી મોજડી ઉતારી અને જ્યારે સૈયદના ઇમામે અલી અસગરની શહાદત ગા પાસે પહોંચ્યો થોડા ચહવા વાળાઓ પ્રેમ કરવા વાળાઓ છે મોલાઓને પ્રેમ કરતા હોય ઈ જ અમને પ્રેમ કરે બીજું કોણ કરે ભાઈ કેવું સુભાન અલ્લાહ તો થોડાક ભાઈઓ મૈડા મને કહેવા લાગ્યા શકીલ હઝરત તમારી ગુજરાતી તકરીર સાંભળી અને દિલમાં ઘણો આનંદ થાય છે કરબલાની સરજમીન અને તમે સામે મળી ગયા એક બે વાતો ઇમામે અલી અસગરની સંભળાવી દીઓ અને ઈ પણ ગુજરાતીમાં સંભળાવી દીઓ મેં કીધું ભાઈ મારી કોઈ હસ્તી નથી કીધું ના હઝરત વાત કરવી પડશે اللہ اکبر جیارے میں ای نانا شہزادہ جے امام حسین رضی اللہ تعالیٰ عنہ نانا دکرا چھے جمنی عمر خالی صاحب چھو مہینہ نی چھا مہینہ نائی امام انہیں تارا نے مارا گرنو حال ہوئی تو صاحبو آپ نے تو ترت مصیبت آوے نے تو رب نے نافرمانی والا شبد بولیے پر سلام چھوئی امام نے جنے اللہ پاکے چھ مہینہ نو دکڑو دی تو انہیں ای چھ مہینہ نی شہادت چھ مہینہ نا دکڑا نی شہادت اوپر پر مولا حسین نا موڑا اوپر تبسم چھے انہیں ای نانا دکڑا جیرے شہید تھی انہیں صاحبو تیرے مارا مولا اٹھا کر لاش آئے دل بل بس اوے آسمان دکھا کہا شکوا نہیں مانا رزینہ رضا اللہ میں کون ہاں ہوں کہ پوچھو یہ کیا کیا تو نے میرا کب تھا میرا کب ہے تیاریوں میں نیاریوں میں نہ آرام راحت کی نہ مال و زن کی حاجت ہے نہ بیوی کی نہ بچے کی نہ اولاد کی حاجت ہے تمنا ہے تو بس اتنی کہ تیرا نام رہ جائے تیرے محبوب کا لایا ہوا اسلام رہ جائے نعرے تکبیر نعرے رسالت حضرت سراج شاہ بابا کا دامن
नारे हैदरी साहिबो आ महफिल नी अंदर हूं एमनी बात तो बयान करी चुकी को अगर मारा शब्द साथ नहीं आपता पर सुनियो तुम्हारा ऊपर केवलो मापा एहसान के सैयदना इमाम ज़ैनुल आबिदीन जरे मदीना शरीफ नी गली माथी पसार फता था एक कसार ऊपर नजर पड़ी जेने बकरो काई पूछे मौला सज्जाद आगल बैठा अने ई बकरा कापता मानस ने कहवालेगा अब बकरा ने पानी पीवड़ा नवासो मारो भाई अली असगर ई उमर मा शहीद थयो जे उमर मा चांद पर पण ज़िबा ना थाय अने ए मेरा ने ज़िबा करवा मा आयु के एमनी ज़बान पण सुखी ने बाहर आवी गई थी साहिब वो आवी बातो जारे मैं करबला शरीफ नी अंदर कहरी बदाई नी आंख मा आंसू आईबा अने अमे बदाई त्या रोवा लागा रोई अने जारे छुट्टा पड़ा ने हूं मारा चप्पल पासे आईबो हूं मारी मोजड़ी पासे आईबो त्या दौड़ी अने एक ईरानी है मारी मोजड़ी उपाड़ी ने राखी छे अने रुमाल थी मोजड़ी साफ करे छे घणा मारा साथियों किए छे हजरत तुम्हारी इज्जत गुजराती तकरीर थी छे हूं कहूं छु मारी इज्जत गुजराती तकरीर थी नहीं सैयद अहमद ने औलाद अहले बैत नी दुआ थी छे मोजड़ी साफ कर तो ईरानी मैं जोयु आ तो मारी मोजड़ी वो केवल एको भाई आ मारी छे मने किए छे या शेख अंतशरी ए शेख तमे सैयद छो मैं कि दू हूं तो सैयदो नो गुलाम छु ई केवल एको हूं तारो गुलाम इके वाले को उतारो गुलाम मैं कि तू अतियारे मारा जूता उपाड़ी अने रुमाल थी साफ करवानी सु जरूरत छे एने कि तू मने खबर रो पड़ी ते सु यहां बयान कहिरू बयान तो पे तारी भाषा में कहिरू तारी कौम ने अने तने वाला जाएंगे मारो बल के हवाले को के नबी ना बचाओ ना आ वफादार मनसू बात अजूती तारी रुमाल थी साफ करू छु एना माते एक अपील छे कि कयामत ना दिवस वो तारी गवाही दई कि ए अल्लाह आ नबी ना बच्चा थी मोहब्बत करवा वालो छे तू मारी गवाही दे जे कि हूं तारा थी मोहब्बत करवा वालो छु एने जारे अटली मोहब्बत में जोयो ने तो मारा दिल में एम थियो कदाच गरीब मानस हई से 500 हजार रुपया माटे मारा चप्पल उपाड़ी लीधा हई से साहिबो मैं यहां ना इराकी 1000 रुपया काढी अने ने साफो कहिरो अने किधु मैं किधु राख अमारा तरफ थी हदियो छे एने 1000 लई अने बीजा पैसा उमेरी ने मने हाथ में आपा अने किधु हजरत अमारी तरफ थी हदियो छे जरूरत पैसा नी नथी चार फैक्ट्रियों ना मालिक छु मुं हुसैन ना मन बदारो छु जरा सवाल पड़े ने तो एम लागे छे के रोजी ना फरिश्ता पहले इमाम हुसैन ना दरबार में सलाम करे अने कयामत ना दिवस रसूले पाक ना सामे के जे के आपन दुनिया मा तमारी औलाद नी वफादारी नो सबूत आपता અને સાહેબો આ સિરાજી શાહ સરકાર ની આ ચોખટ હો ભાઈ આલે રસૂલ ની ચોખટ ભાઈ મજબૂરી હોય તો ના કયો બાકી કહેવું બહુ જરૂરી છે કે સુભાન આ આલે રસૂલ ની ચોખટ હે આ એવો દર મે નગાજી પીર માં એમ કીધું તું કે અહીંયા સાવજ ને પણ સર ઝુકાવવું પડે मानसो ने एम लागू तू के हजरत वधारे कही गया लियो थोड़ो को छू करी ने कहो सान सावज तो जानवर छे वली दारो तो बादशाह ने अपने यहां सर झुकावे दिए आवली अल्लाह नो दरबार छे साहेब अया मोटा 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 बनी ने नथी आवता जोलियो फैलावी ना आ दरबार
અલ્લાહ વાળા નો દરબાર છે અને અહીંયા જે ગમંડ કરીને આવે ઝીરો થઈ જાય અને અહીંયા જે સર ઝુકાવીને આવે એ ઊંચો થઈ જાય થોડું કહેવું પડશે જોરથી સુભાન મારી તો હસ્તી નથી સાહેબો યાદ દેવડાવું છું જમાનાને કે એક સૈયદ જેને દુનિયા જાફર સાદિક કહે છે જેના ખીર કુંડા ખાધા કે નહીં ભાઈ સુભાન સુન્નીઓ વલીઓને માનવા વાળો اہلِ بیت نے ماننے والا صحابہ اکرام نے ماننے والا ہمیں صحابہ اکرام نہ پڑ غلام اہلِ بیت نہ پڑ غلام صحیبو غلط کہی گئے ہوں کھٹو کہی گئے سمبلو اہلِ بیت صحابہ تو موٹی چیز چھے ہمیں سننی چھئے ہمیں تو اس شہر نہیں ماٹی نہیں پڑ عزت کریے چھئے جنہیں مدینہ کہوا ہمیں آگا چھے اے نبی نہ وفاداروں نے نبی نو خاندان تو موٹی چیز અમે તો ઈ ખાખ ને પણ પૈસા ની ઉપર લગાવીએ જે ખાખ મુસ્તફા ના શહેર ની હોવાનું નિસ્બત રાખતા સાહેબો જાત સહાબા ની હોય કે અહલે બેત ની સુન્ની દરેક ની ઇજ્જત કરે જે કરતો હોય ઈ કયો સુબાન અલ્લાહ ને સાહેબો દુનિયા નો ઉસૂલ છે કે જે મુરીદ નો પીર મોટો હોય પછી મુરીદ પણ મોટો હોય જો જાત દાવર શફીર ની હોય તો વાત ના થાય એટલે કે એમનો પીર શાહે આલમ સરકાર છે જો જાત અમીર ખુસરુ ની હોય તો વાત ના થાય કેમ કે પીર નિઝામુદ્દીન ઓલિયા છે જો જાત નિઝામુદ્દીન ઓલિયા ની હોય તો પણ વાત ના થાય કેમ કે પીર બાબા ફરીદુદ્દીન ગંજ શકર છે સાહેબો વાત તો ગંજ શકર ની પણ ના થાય કેમ કેમ કે પીર કુતબુદ્દીન બખ્તિયાર કાકી ઓશી છે સાહેબો વાત તો કુતબુદ્દીન બખ્તિયાર કાકી ની પણ ના થાય કેમ કેમ કે પીર અતાય રસૂલ સુલ્તાન અલ હિંદ વાલી સે નબી ખ્વાજા ગરીબ નવાઝ સુબહાન અલ્લાહ સુબહાન સાહેબો વાત ગરીબ નવાઝ ની પણ ના થાય કેમ કે પીર ઉસ્માન હારૂની જી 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 અને ઉસ્માન હારૂની પણી ને પણ વાત ના થાય કેમ કેમ કે પીર હાજી શરીફ જિંદાની છે અને અવલિયો ની ચોખટ ઉપર વલિયો ની વાત કરવા લાગ્યો માણસો કહે છે આ ઇસ્લામ આટલી જલ્દી કેમ ફેલાણો મેં કીધું તને નો ખબર પડે આ વલિયો ના કામ છે ولی اللہ کدی کوئی نی نات جات رنگ روپ جو نہیں دکھی آوے سینہ تھی لگائی ہو پچھی ای دکھیو ولیو نو کلمو پڑی لی دی حاجی شریف زندانی گریب نواز سرکار نا دادا پیر અને સાહેબો અલ્લાહ વાળાઓથી કોઈ દી પૈસા વાળાઓને નો લડાય આ હું સમજાવું છું પૈસા વાળો હોય ને વલી થી ના લડાય નેતા વેતા થી લડી લેવાય વલી થી ના લડાય હાજી શરીફ જિંદાની ના ઘર ના સામે એક પૈસા વાળા ભાઈ નું ઘર ખૂબ પૈસો અને ખૂબ એનો રૂબાબ પણ સાહેબો બળતરા થાય વલી થી કેમ કેમ કે સાદી ચટાઈ લઈને બેઠા હોય પણ આખી દુનિયા ઉપર રાજ કરતા હોય અગન થાય બળતરા થાય જલન થાય પણ કેમ કીએ કે મારા પાસે પૈસા છે કોઈ પૂછતો નથી અને આ ફકીરો પાસે જઈ અને માણસો ચાદર પણ ચૂમી લે છે હે બળતરા થતી હતી પણ કઈ ના શકે એક દિવસ હાજી શરીફ જિંદાની પાસે એક મુરીદ આવ્યો અને મુરીદે આવીને પોતાની રજૂઆત મૂકી હઝરત કીધું ઠીક છે હું તારા સવાલ અને તારા પ્રશ્નના બારામાં વિચારીશ એ મુરીદ આગો ગયો એટલે બહાર પૈસા વાળો ઊભો હતો એણે કીધું ભાઈ અહીંયા આવો મુરીદને કીધું અહીંયા આવો અહીંયા આવો મુરીદ ગયો કીધું બોલો શું છે શેઠ સાહેબ કેવા લાગ્યો હઝરત પાસે ગયો તો પીર સાહેબ પાસે શું કામ હતું
कि तो चार दिकरियो छे लगन करावाता हजरत नी बारगाह में फरियाद ने अर्जी लेने आई वो अल्लाह वाला छे कई मदद करी दिए बेड़ो पार थई जाए ने साहिब अल्लाह वाला मदद करे ने कोक वहाबी एम किए के नथी करता हकीकत ही छे के ना ऊपर मुसीबत नथी पड़ी जारे पना 25 राजी सपीर नी चोखट पण चूम तो देखा नो पैडी होय त्यार सुधी बधाई ठेकड़ा मारे पण साहिबो जेनी कष्टी डूबती होय पछि ई गोस पाक ने नहीं पुकारे तो कोने पुकार एने पण पुकारवु पड़से अने दुनिया मा कदी जरूरत ना पड़े कोई बात नहीं जिसे कहते हैं कयामत वो ईद है अहले सुन्नत की इधर दीदार खुदा का उधर सलात मोहम्मद की अरे जेने दुनिया में जरूरत नहीं पड़ी कयामत में दिवस एने पण जरूरत पड़से अने ई पण दान पकड़ता जासे अने कैसे सरकार सिराजी शाकिर मन फली नाचो बख्शिश करावा अतियाने तुम्हारी जरूरत पची मारा इमाम किए छे आज लेलम की बना आज मदद मांगो सा फिर न मानेंगे कयामत में तो अगर मान गए पची मोटा मोटा ने मानवो पड़े अरे ना माने तो कोई रस्तो ज नथी केम केम के बदाए फिरका ने मौलवी ए लिखो के कयामत ना दिवस अल्लाह पाक आई से तो पण नबी वली थी मदद मांगता फरता आई से पण ए अंबिया एम के सही अबू इला गेरी भाई बीजा पासे जा मांग से ओ मदद मांग से बीजा पासे जा पण जियारे मारा मुस्तफा जाने रहमत आउ जियारे मारा आका उसे जुल्फ लहरा के वो जब महशर में आएंगे फिर कयामत में भी ये ग्वायर कयामत होगी जियारे मारा हुजूर उसे हुजूर हम नहीं किया नाला हुजूर हम नहीं किया इस अबूला गाने हुजूर कैसे अनाला अया वो नो तो मान तो आओ अया पची नो मान वालो कई मोढ़े थी मांग से त्यारे अगर मदद मांग से ने तो सुन्नी मुसलमान मांग से अने सुन्नियों ने हुजूर मदद पने भी कर से केवी कर से केवी कर से एनो मंजर हूं खेची दो ने साहिब तकदीर फरी जाए पण एटलू समझो कि हुजूर गरीब सुन्नी साथे एटली मोहब्बत अने शफकत थी एने नवाज से एटलो नवाज से मरहबा एटली शांति मारा का नवाज से अल्लाह अकबर के ई वक्त ना साबिर पाक ई वक्त ना शाह आलम सरकार मरहबा मरहबा सुनम से बात नारे तकबीर नारे रिसालत नारे हैदरी नारे गौसिया सादात ना चेहराओनी ज़ियारतो करो खुश नसीब छो कि तमने आवी महफिल मिली સાહેબો આ મહેફિલ ના વિશે હું ખાલી આટલું કહું છું તકરીર થી હટી નહી ઇજાજત છે ને ભાઈ કે પૂરું કરી દો હે કયો મોહબ્બત થી સુબાન અલ્લાહ અગર આ જગ્યાએ આપણે વોટ માટે ભેગા થયા હોત કે નોટ માટે ભેગા થયા હોત તો આ ભેગું થવું કામ ના આવત પણ ઝિક્ર રસૂલ માટે ઝિક્ર અહલે બૈત માટે ઝિક્ર ઓલિયા માટે ભેગા થયા છીએ આ ભેગું થવું કયામત ના દિવસ પર કામ આવશે અને એવો દિવસ હો કયામતનો અગર કોઈ પૈસા વાળો એમ સમજતો હોય કે થોડીક નોટ દઈ અને કામ ચલાવી લઈશ તો યાદ રાખજો નોટ તો કોઈ દેશની નહીં ચાલે કોઈ જગ્યાની નહીં ચાલે ઈ વખત અગર ચાલશે તો સૈયદા ફાતિમા ઝહરાના બાબાની શફાત ચાલવાની છે અગર ચાલશે તો
ઇમામ હસન હુસૈન ના નાના ની ચાલશે અને કેવી ચાલશે કે ફકત ઇતના સબબ હે ઇન ઇકાદ બઝમે મહશર કા કે ઉનકી શાન કરીમ દિખાઈ જાને વાલી હે હે ભાઈ ધણફુલિયા વાળા સુ વિચાર છે સુબાન અલ્લાહ કેવું છે અલ્લાહ પાક ને તમારી મારી આપણે બધાય ની ખબર છે કે જન્નતી છે કે નહીં કયામત ના દિવસ એલાન નહીં થાય કે ભાઈ જન્નત માં જાઓ ગામે થી બધાય આવી જવા બાજુ થોડીક સજા મળશે પછી જન્નત માં જવું પડશે કેમ કેમ કે બહુ મગજ મારી કહી રહી છે પછી ઈમાન વાળા છો વલિયો ને માનો છો જન્નત જાવું છો જાશો પણ મા બાપ ની ઇજ્જત કરવાની હતી કઈરી નથી એની સજા ભોગવવી પડશે એમ નહીં થાય એલાન નહીં થાય સીધું કહેવામાં આવશે સિંધી છો હા હુઝુર પાસે જશે પઠાણ છો હા હુઝુર પાસે જશે હે કુરેશી છો હા હુઝુર પાસે જશે હાશમી છો હા હુઝુર પાસે જા ચીની છો ચીની હા હુઝુર પાસે જશે કયા દેશ નો છો તુર્કિસ્તાન નો હા હુઝુર પાસે જશે અને પછી હુઝુર ને મોઢું દેખાડવાનું છે સાહેબો યાદ રાખજો ઇકબાલ જેવો ઇકબાલ એમ કહે છે કે કયામત ના દિવસ અલ્લાહ પાક હું બધાય સામે આવી જાય બસ તારા મહેબૂબ સામે આવવામાં શરમ આવશે કેમ કે જે કારનામા હું કરીને જાઉં છું એ મારે મહેબૂબ સામે પડવાની હિંમત નથી હું મારા આકા સામે આવું તો કઈ રીતે કહી શકું કે યા રસૂલલ્લાહ મેં ગુનાહ કર્યું છે યા રસૂલલ્લાહ મેં આવી ગલતી કરી છે યા રસૂલલ્લાહ મેં મા બાપ નું દિલ દુખાવ્યું છે યા રસૂલલ્લાહ મેં શરાબ પીધી છે યા રસૂલલ્લાહ મેં મારી બહેન ઉપર કેસ કર્યો છે જો આવો હું હુઝુર સામે બોલું મારો અમલ અને હુઝુર મોઢું ફેરવી લે તો મારું શું બની શકે એટલે આજે સિરાજી શાહપીર ના આસ્થાના ઉપર આવા વાળા સુન્ની મુસલમાન ફકીર ની આંખે તકરીર બોલવી હોય બોલે જાજે આ વાત દિલ માં ગાંઠ મારી ને લઈ જાજે જીવન માં કામ એ કરવાનું છે જે કામ હુઝુર સામે બયાન કરતા પછી શરમ ના આવે અગર યા બયાન કરી દીધું અને હુઝુરે મોઢું ફેરવી લીધું તો અલ્લાહ પાક કે તારા ઘરે દીકરી દીધી અને તે દીકરી ના આવવા પછી મોઢું બગાડ્યું તને ખબર નથી કે દીકરી થી રસૂલલ્લાહ ને કેટલો પ્યાર છે અલ્લાહ પાકે તને સુંદર અને સરસ માં દીધી અને તું ઈ ચક્કરમાં પડ્યો કે મેં શકીલ અહેમદ ની ગાડી ચૂમી લીધી કામ બની જશે યાદ રાખો સાહેબો હું તો નાનો છું આ મારા મોટા મારી વાત ની તાઈત કરશે દુનિયા ભર ના આલિમ મળે અને તારા માટે દુઆ કરો એ દુઆ તને ફાયદો દે રબની મરજી હોય તો પણ એક જાત છે માની જાત જેના બારામાં મારા હકા કીએ છે જ્યારે ગરીબ માં ઓલાદ માટે હાથ પાણી ને દુઆ કરે ને તો માની દુઆ ઓલાદ માટે એવી હોય છે જેવી નબી ની દુઆ ઉન્નત માટે હોય છે સુબહાન અલ્લાહ સુબહાન અલ્લાહ માની ઇજ્જત કરવી પડે ઘરવાળી આવ્યા પછી માં સાથે જો તારો વ્યવહાર ખરાબ થઈ જાય તારા થી મોટો કોઈ બેવકૂફ નથી તારા થી મોટો કોઈ નુકસાન ઉપાડવા વાળો નથી યાદ રાખ માં અઝીમ જાત છે જેના કદમોમાં મહેબૂબ ખુદાએ જન્નત મૂકી દીધી છે માની ઇજ્જત કરો અને સાહેબો આ ઉર્સ નો પેગામ લેતા જાઓ જીવનમાં કોઈ દિવસ એવું કામ નહીં કરવાનું જેનાથી મદીના વાળા નબી નારાજ થાય મદીના વાળા નબી નારાજ થાય બધું મનમાં અને મદીના વાળા નબી રાજી થઈ જાય સાહેબો ઉર્સ મનાવીએ છીએ આપણે ઉર્સ મનાવ્યા જિંદગીના દર્શ ઉર્સ મનાવ્યા 15 20 25 30 50 આપણે ઉર્સ મનાવીએ છીએ અગર જો સાહિબે ઉર્સ ને મનાવીએ જિંદગી બહેતર થઈ જાય હો
उर्स नहीं साहिबे उर्स ने मनावी है उर्स नहीं साथे साथे सिराजी सा पीर नो उर्स है वो भाई साथे बातचीत बंद छे एना घरे सिराजी सा पीर ने नियाज लेने पहुंची जा अने एने एम के सांभर वो खाली उर्स मनावा वाला नथी वो सिराजी सा पीर ने मनावा वालो छो अब बे नियाज लेने आई वो छो एक नियाज हूं तने खबराऊ छो एक टुकड़ो तू मने खबरावी दे એટલે કે મારે શિવાજી સા પીર ને મનાવવાનો છે હવે આપણા બંને ના વચમાં લડાઈ નહીં રહે હવે આપણા બંને ના વચમાં મોહબ્બત રહી જશે ઉર્સ મનાવ્યું સાહેબે ઉર્સ ને મનાવ્યું હોત ને તો ઉર્સ માં ગયા પછી ઈ વાત ઝહેન માં લે કે નબી નો દીન કીએ છે કે બાદ કી દીકરીઓ ને ખરાબ નજરે કે સારી નજરે ઉપાડી ને નો જોવાય જ્યારે દીકરી આવે તો નજર ઝુકાવી દેવાય દીકરી આવે નજર ઝુકાવી દેવાય ઝુકાવી દેવાય સાહેબો જો સાહિબે ઉર્સ ને મનાવ્યો હોય ને તો બીજી દીકરીઓ તરફ આપણી નજર ઊંચી ના થાય જો આપણે સાહિબે ઉર્સ ને મનાવ્યો હોય તો આપણે એમ વિચાર કરીએ કે સિરાજી સફીર ને નમાઝ એટલી વાલી અને એટલી પ્યારી હતી હું સિરાજી સફીર નો માનવા વાળો મારી નમાઝ કઝા થાય સિરાજી સફીર નારાજ થાય મારે સરકાર ને રાજી કરવાનું છે અને નમાઝ બધી પડવાની છે જો આપણે ઉર્સ સાથે સાહિબે ઉર્સ ને મનાવી અને સાહિબો તો પણ જો સાચા વફાદાર બની અને જિંદગી ગુજારીએ અને થોડાક ગુના ભેગા આવે ટેન્શન ની જરૂરત નથી કેમ કે હુઝૂર ની જાત કરીમ જાત છે અગર સૈયદોના વફાદાર છો સહાબા કરામ ના ગુલામ છો વલીઓ ને માનવા વાળા છો સુન્ને છો તો કયામત ના દિવસ હુઝુર ના સમક્ષ જાશો હુઝુર મારા નફ્સ મને ધોકા માં નાખી દીધું આકા હું ભલે ગુનાગાર હોઉં પણ ગદ્દાર નથી આકા નમાઝ ભલે ઓછી હોય પણ નમાઝ જાતી થી દિલ પીડાતું તું આકા ગમે એવો છું માની ઇજ્જત કરવા વાળો છું આકા ગમે એવો છું સમાજ ની અંદર દીકરીઓ ને માન દેવા વાળો છું આકા ગમે એવો છું સાદા તમને પસંદ નતું ને મારા દોસ્તો ખેલતા હતા જુગાર આકા મેં મૂકી દીધું છે કારણે મેં જિંદગી આપતા થઈ શકે એવી નેકો વાળી ગુજારી છે આકા હવે ગુનાહ મારા પાસે છે નેકી ઓછી છે બસ કરમ કરો ને અલ્લાહ અકબર ઈ મંઝર કેવો મંઝર હશે કે ઇમામ અહમદ રઝા ફાઝિલે બરેલવી કીએ છે કે ઈ વખત અલ્લાહ ના મહબૂબ ગુનાહગાર હતું એટલો પ્યાર કરતા હશે એટલી મોહબ્બત કરતા હશે ગુનાહગાર ની રબ ના હુઝૂર ઓલી સિફારિશ કરતા હશે આકા કહેતા હશે અલ્લાહ માફ કરી દે ને માફ કરી દે ને માફ કરી દે ને સાહેબો જેના એક ઇશારા ઉપર અલ્લાહ કાબો બદલી દેતો હોય ઈ મહબૂબ ના કહેવા ઉપર સુ અલ્લાહ પાક ગુનાહગાર ઉમ્મતીઓ ના ગુનાહ માફ નહીં કરી દે જ્યારે હુઝૂર ગુનાહગાર ને એવી રીતના સીના થી લગાવશે એટલો પ્યાર કરશે એટલી મોહબ્બત કરશે કે ઇમામ અહમદ રઝા કહે છે કે ક્યા હી સોત અફઝા શફાત હૈ તુમ્હારી વાહવા કર્જ લેતી હૈ ગુનાહ પરહેજગારી વાહવા ત્યારે ગરીબ નમાઝ દોસ સાબિરે પાક શિવાજી શાહ સરકાર કામન શબીર નગાચી પીર જોશે કે ગુનાહગાર ની મોહ જામી ગઈ છે એને તો મુસ્તફા સીના થી લગાવે છે એને તો હુઝુર સીના થી લગાવે છે અને ગુનાહગાર ને એટલું માન દેવામાં આવ્યું છે ત્યારે નગાચી પીર એમ કહેતા દેખાશે ગુનાહગાર મારી થોડીક નેકીઓ લઈ લે હટી જા મને મુસ્તફા ની બાહો માં સમાવા દે
મને મુસ્તફા થી પ્રેમ નો આવો સંગમ મોકો દઈ દે. અલ્લાહુ અકબર. મોટા મોટા નેકોકાર ગુનાગાર ને એમ કહેતા ઈસે ગુનાગાર હટી જા, અમને તારી જગ્યા આવવા દે, અમને તારી જગ્યા આવવા દે. સાહેબો એવી મુકદ્દસ જાત છે મારા નબી ની અને મારા આકા ની કયામત માં ચાલશે. અને કેવી ચાલશે? જ્યાં કોઈની નહીં ચાલે ત્યાં હુઝુરની ચાલશે. જ્યાં કોઈની નહીં ચાલે ત્યાં હુઝુરની વાત પૂરી કરવા લાગ્યો છું. હાજી શરીફ જિંદાની રહમતુલ્લાહ, હાજી શરીફ જિંદાની નો મુરીદ કહે છે, શેઠ સાહેબ મને મારી દીકરીઓના લગ્ન કરાવવા હતા એટલે બાબા પાસે અલ્લાહ વાળા પાસે ગયો તો. અલ્લાહુ અકબર. શેઠ કહે છે પૈસા હું આપી દઉં પણ એક શરત છે. કીધું શું શરત? ઈ છે કે હાજી શરીફ જિંદાની ને બોલ કે 5 વર્ષ સુધી જો મારી ચોકીદારી કરતા હોય તો 5000 સિક્કા તને સોનાના હું આપી દઉં. અલ્લાહુ અકબર. મુરીદની હિંમત તો ના થઈ પણ હાજી શરીફ જિંદાની હે. કીધું બોલ શું વાત છે? કીધું નાના હઝરત ના કહેવાય, નાનું મોઢું મોટી વાત. કીધું ના બોલ શું વાત છે? કીધું હઝરત સામે જે શેઠ રહે છે ને એને મને બોલાવ્યો તો ને કહેવા લાગ્યો હું 5000 સોનાનો સિક્કા આપું જો હાજી શરીફ જિંદાની મારા ઘરની ચોકીદારી 5 વર્ષ માટે મંજૂર કરતા હોય. અલ્લાહુ અકબર. ગરીબ નવાઝ સરકારના દાદા પીર હાજી શરીફ જિંદાની ઉભા અને કીધું મુરીદ જા કહી દે ફકીર નોકરી માટે તૈયાર છે તારી દીકરીઓના લગ્ન કરાવી દે. અલ્લાહના વલીઓ હો સાહેબ, 5000 સિક્કા માટે 5 વર્ષની નોકરી મંજૂર કરી લીધી. સુલતાન સંજક ને ખબર પડી, એને સિપાહી સાથે 5000 સિક્કા મોકલા અને કેવડાવ્યું કે હુઝુર 5000 સિક્કા દઈ દો, આ યહૂદી અને આ પૈસા વાળાની ગુલામી માંથી બહાર આવી જાઓ અને તમે તમારા મુરીદો સાથે જેવું શાનદાર જીવન જીવો છો એવું જીવો. 5000 સિક્કા કોઈ મહત્વના નથી. સાહેબ ઉલટી હી ચાલ ચલતે હૈ દીવાન ગાને. અરે યે તો આંખે ભી બંધ કર દેતે હૈ દીદાર કે. કેવા લેગા 5000 સિક્કા સુલતાન અહેમદ સંજરે મોકલા? કીધું હા. કીધું જાઓ ગરીબો માં ખેરાત કરી દે, ગરીબો માં ખેરાત કરી દો. હું તો આની નોકરી અને ચોકીદારી જ કરવાનો છું. જ્યારે આ વાત ઈ પૈસા વાળા યહૂદી ને ખબર પડી ને કે 5000 સિક્કા આવવા છતાં પણ હાજી શરીફ જિંદાની એ મારી ચોકીદારી નથી મૂકી, ત્યારે શરમાણો અને નરમ થી નાજુકતા થી અને પ્યાર થી સરકાર ની બારગાહ માં હાજર થયો અને કીધું એ અલ્લાહ ના બલી મારી ભૂલ થઈ, 5000 સિક્કા આવવા પછી પણ તમે મારી નોકરી અને ચોકીદારી ન મૂકી. અલ્લાહ અકબર. હાજી શરીફ જિંદાની કહેવા લાગ્યા ફકીર પોતાની જબાન ના બદલે, ફકીર જબાન ના બદલે. મેં તને 5 વર્ષની જબાન દીધી છે, હવે 5000 સિક્કા નહીં 50000 સિક્કા આવે તો પણ હું મારી જબાન થી નો ફરું. અલ્લાહ અકબર. કદાચ આપની આદત અને આપની અદા યહૂદી ને હિદાયત માટે હતી. યહૂદી કદમોમાં પડ્યો અને કીધું હુઝુર હું તો દોલતના નશામાં ચૂર થઈ ગયો તો મારી ભૂલ થઈ ગઈ હતી, મેં તમારા જેવા વલીને મારા ઘરની ચોકીદારી માટે રાખ્યા, હવે બાપા માફ કરીને કલમો પડાવીને તમારો મુરીદ બનાવી દો. આ વલી અલ્લાહ ઇસ્લામ ફેલાવ્યું છે સાહેબ. આજે જોવો દુનિયાની અંદર 10 દીકરા મૂકીને ગયો હોય ને ઈ બાપનો વર્ષીનો ફાતિયો આવે ને 10 દીકરા ભેગા નથી થતા. અને ધણફુલિયાની સરજમીન ઉપર મારો સૈયદ સિરાજી શાહ સરકાર આખા સોરઠને મુઠ્ઠીમાં લઈને બેસે છે. કેમ? કેમ કે એમની મોહબ્બત અલ્લાહ પાક એ ઉમ્મતના દિલમાં નાખી દીધી છે. સાહેબો આવા ઓલી અલ્લાહ અને પૈસા વાળા ને કોઈ દિવસ વલિયો થી નો લડાય. કયો મોહબ્બત થી? સુભાન અલ્લાહ. ઇજાજત છે હજી એક વાત કરવાની કે તકરીર પૂરી કરવી? સાંભળવી હોય તો મોહબ્બત થી કયો? સુભાન અલ્લાહ.
વધારે ટાઈમ નહીં લઉં, મારા બુઝુર્ગો અને આખો બેઠા છે, હું વધારે ગુસ્તાખી નહીં કરું, આ બધાય મોટા છે, વાકઈ હું એક તાલીબ ઇલ્મ છું, એવડો મોટો મારો કોઈ મકામ હોતો નથી, બસ ઈ છે કે મેં સરકારોની ગુલામી કરી છે, તો બેક સબક યાદ છે તો હું તમને સંભળાવવા લાગ્યો છું કે મોહબ્બત થી સુબાન અલ્લાહ, પૈસા હોય વલી થી ના લડા, દુનિયાદાર હોય વલી થી ના લડાઈ, કેમ કેમ કે અલ્લાહ વાળા દેખાતા સાદા હોય પણ સાહેબો એની મેલી ગોદડી ઊંચી કરી લીએ ને તો આખી હુકુમતો પડી જતી હોય છે. ઝાત છે ઇમામ જાફર સાદિકની, એક મોહબ્બતનો વાક્ય આખરી કરવા લાગ્યો છું. જાફર સાદિકની ઝાત એ સમયની અંદર રાજા હતો જેનું નામ હતું મંસૂર. મંસૂર રાજા પોતાના સિપાહીને કહેવા લાગ્યો, સિપાહી સિપાહીએ કીધું, જી હુઝુર વાલા, કહેવા લાગ્યો આ જાફર સાદિક નડે છે, આમને રસ્તા ઉપરથી હટાવો હોય તો કંઈક એવો વિચાર કે આપણું નામ પણ ખરાબ ના થાય અને કામ પણ થઈ જાય, એવો વિચાર કે નામ પણ ખરાબ ના થાય અને કામ પણ થઈ જાય. સિપાહી કેવા લાગ્યો, સેનાપતિ કેવા લાગ્યો, બાદશાહ આપણે આફ્રિકાથી સાવજ બોલાવીએ, શેર બોલાવીએ અને શેરને ભૂખા રાખીએ અને 40 દિવસ ભૂખા રાખ્યા પછી જાફર સાદિકને ધોકાથી નજદીક કરી દઈએ, સાવજ આવશે, શેર આવશે, લાયન આવશે, એને શું ખબર કે શું ઈમાન છે, શું અલ્લાહના વલી છે, શું એટલે બેત છે, શું રસૂલલ્લાહની હાલ છે, જાનવરોને થોડી ખબર પડે. ભાઈ હું શું કહું છું તમે સમજો છો, જાનવરોને નો ખબર પડે કે શું અલ્લાહ વાળા હોય, જાનવરોને નો ખબર પડે એમ કહીએ ને 40 સાવજ આફ્રિકાથી બોલાવ્યા, એને ચિડિયાઘરની અંદર રાખ્યા, 40 દિવસ ભૂખા રાખ્યા અને મોલા જાફર સાદિકને પત્ર લખ્યો કે મારે સાવજની શોપિંગ કરવી છે, તમે આવો પધારો. મોલા જાફર સાદિક રઝિયલ્લાહુ તઆલાહુ તશરીફ લઈ આવ્યા મોલા જાફર અને કહેવા લાગ્યા, મંસૂર તારે સાવજ લેવા હોય, શેર લેવા હોય, લઈ લે, મારી શું જરૂરત છે. કીધું, નહીં હઝરત, આવું પડશે, પાલતુ છે, ઘરમાં રાખવા છે, ખાનદાન હસબ નસબ જોવું પડે, ખાનદાની સાવજ લેવા છે. અચ્છા ચાલો ને હઝરત, તમે 40 માંથી જેના તરફ ઇશારો કરશો એ હું લઈ લઈશ, બસ આટલું ખાલી કામ છે. અલ્લાહ અકબર, જ્યારે મોલા જાફર સાદિકને ચિડિયાઘરના કરીબ લઈને આવ્યો મંસૂર, હઝરતને ચિડિયાઘરમાં નાખી અને બહારથી દરવાજો બંધ કરી અને પોતે દીવાર ઉપર ચડી ગયો. મોલા જાફરે કીધું, મંસૂર શેર તારે લેવા છે અને તું દૂર ઉભો છો, એમ કેમ ચાલે, મારી સાથે તો આવું પડે. કેવા લાગ્યો, હઝરત જાનવર છે, આમને નો ખબર પડે કે કોણ બાદશાહ કોણ જાફર સાદિક, કદાચ કાટી જાય ખાઈ જાય તો. મોલા જાફર સાદિકે કીધું, પણ લેવા તારે છે, ભેગું તો આવું પડે ને. કીધું, હઝરત દૂરથી ઈશારો કરશો ને હું લઈ લઈશ, હું સમજી જઈશ કે આ બસ, એમ કહી અને દીવાર ઉપર ચડી ગયો. અલ્લાહુ અકબર, 40 શેર, 40 દિવસના ભૂખા, અને જ્યારે મોલા જાફર સાદિક ચિડિયાઘરના દરવાજા બંધ થયા પછી અંદર કદમ મૂકે છે, 40 શેરોને દરવાજાને ખોલી દેવામાં આવ્યું, નજદીક આવ્યા શેરોએ જોયે, શ્વાસ લીધું, શ્વાસ લઈને જોયું કે આ તો ઇન્સાન છે, ખાઈ લઈએ, ફાડી નાખીએ, મારી નાખીએ, એવા વિચારો સાથે આગળ વધતા હતા. પાછી સાવજે શ્વાસ લીધું ને તો ખબર પડી અલીનો ખૂન છે, શેરે ખુદાનો ખાનદાન, હાથનો ના ખાય, મોંઘું પડી જાય, શેર ખુદાનો ખાનદાન છે. અલી કા ઘર ભી ક્યા ઘર માલૂમ હોતા હૈ કે ઇસ ઘર કા બચ્ચા જહાં પેદા હૈ શેર ખુદા માલૂમ હોતા હૈ, શેર ખુદાનો ખૂન. સાવજ આગળ નો વૈધા, સાહેબો મોલા જાફર સાદિક ઉભા છે અને સાવજોએ તવાફ કરવાનું ચાલુ કર્યું. મોલા જાફર સાદિક ને તવાફ કરે છે, મોલા જાફર સાદિક ઉભા મુસ્કુરાય છે અને મુસ્કુરાવીને મંસૂર ને જોઈને કહે છે, મંસૂર બધાય ખબર લે લે, બધાય ના ખાનદાન ફરક
છો બધાયનું નસબ સારું છે બધાયની પેઢી સારી છે અગર પેઢી સારી ના હોય ખાનદાન સારો ના હોય સૈયદની ઇજ્જત ના કરી શકે સાહેબો આ મુકદ્દસ જાતો છે ઓ જે આજની જે મહેફિલ લગાવીને જેટલા મારા ભાઈઓ બહેનો આવ્યા હકીકતન આ મુબારક રાત ઇબાદતની રાત રોવાની રાત માંગવાની રાત અરે આ આસ્થાનો એવો છે જે વક્ત ના સુલતાનો માંગી માંગી અને સુલતાન બનીને બેઠા છે આ આસ્થાનો એટલો અઝીમ છે આજની રાત ગફલતમાં ના કાઢ મારા ભાઈ આજ માંગી લે આલે રસૂલ ના દર થી માંગી લે સરકાર સિરાજી શાહ પીર ના દર થી માંગી લે ઓલાદ નથી માંગી લે રિસ્ક માં તંગી છે માંગી લે તકલીફ માં છો માંગી લે અરે આલે રસૂલ ના દર થી કોઈ ખાલી જાતો જ નથી બે કે સુભાન મોહબ્બત થી કે સુભાન આ દરો થી કોઈ ખાલી ના જાય કેમ કેમ કે આ દર એવો દર છે અલ્લાહુ અકબર કે આ મુસ્તફા જાને રહેમત ની દીકરી ના ખાનદાન નો દર છે અને સાહેબો તમને કદાચ ખબર ના હોય હું બતાવી દઉં કે જ્યારે દુનિયા ની અંદર દીકરીઓ ને દૂધ માં ડુબાવી ને સગા બાપ મારતો હતો ત્યારે મારા નબી એ દીકરી ને સીના પી લગાવી ને કીધું દુનિયા વાળા તમને તો દીકરી કદાચ પ્યારી ના હોય મને દીકરી એટલી પ્યારી છે કે જો તારા ઘરે પણ દીકરી જન્મ લ્યો એની પરવરિશ કર કયામત ના દિવસ તારો હાથ પકડીને જન્નત માં લઈ જાવ મારા કા ઈ સમય જ્યારે સગો બાપ દીકરી ને દૂધ માં ડુબાવી ને ખતમ કરતો તો મારા નબી એ દીકરી ને સીના થી લગાવી ને કીધું દુનિયા વાળા દુનિયા માં દરેક નો ખાનદાન દીકરા થી ચાલે છે મોહમ્મદ અરબી નો ખાનદાન એની દીકરી ફાતે માં ઝહરા થી ચાલે છે नबी के घर की है इज्जत नबी से सुनते हैं अली के घर की है इज्जत अली से सुनते हैं अरे वो जिसने मुअज्जज कर दिया घराने को हुसैन बाल के जिस मां ने दिया जमाने को સાહેબો ઈ સૈયદા કોને આ ખાનદાન બહુ ઊંચી બારગા છે બહુ ઊંચી બારગા છે અહીંયા ગમંડ ના હોય અહીંયા તો આજીઝી હોય અહીંયા તો ચોલી ફેલાવી આંખ ને અશ્ક બહાર કરી અને માંગવાનો આસ્થાનો છે અને સાહેબો આ મેરાજ વાળી રાત એક તો ઉર્સ સરકાર સિરાજી સાહેબ પીર નો અને મેરાજ વાળી રાત એટલે કાઠિયાવાડી ભાષામાં એમ કહેવાય આ સોનાની ઉપર સુહાગો છે હે આ તો દૂધ સાથે મલાઈ છે દળફુલિયા વાળાઓ કેટલા ખુશનસીબ છો એક તરફ આજની રાત મુસ્તફા જાને રહેમત દુલાભાઈના છે અને એક તરફ સરકાર સિરાજી સાહેબ પીર દુલાભાઈના તમારા માટે તો કેટલી કેટલી નેમતો છે સાહેબો આ અઝીમ રાત અને આ અલ્લાહ વાળાઓની બારગાહ કેવો મોહબ્બત થી સુબાન અલ્લાહ કદાચ મેરાજ નો કિસ્સો કોકને સમજ ના આવે મારું કામ સમજાવવું કે મગજમાં લાવવું નથી હું તો સરકારોનો એક ગુલામ છું મારું કામ સુના સુના કે તેરે ઇશ્ક કે તરાને કો કામ પે લગાના હે જમાને કો મારો કામ જે છે ઈ હું તો કરીને પૂરો કરીને ચાલવા લાગ્યો પણ એક વાત આ મૌલાઓ ની કરું તો ચાલું અને તકરીર પૂરી કરવા લાગ્યો છું અગર સાંભળવી હોય તો હજી એક વાત ઈ પણ બોનસ માં કહી દઉં સુભાન સરકાર બાવા મિયા બાપુ દામત બરકાતુલ કુદસિયા મહેફિલ ને ઇજ્જત બક્ષી અને પાછી પધારી રહ્યા છે આપણે દુઆ કરીએ કે અલ્લાહ પાક એમના ઇલ્મ માં ઉમર માં તકવા માં પરહેજગારી માં બરકતો અતા કરે અને ખાસ કરીને હું પણ મજબૂર છું અમારા સૈયદ વૈશ્મી બાપુના કોલ નું અને ઇશારા નું એટલે હું તકદીર કરું છું પણ છેલ્લી વાત કેવો મોહબ્બત થી સુભાષ મારી દરેક વાત છેલ્લી નથી હોતી કદી કદી છેલ્લી વાત છેલ્લી હોય છે કેમ મોહબ્બત થી સુભાન
अंग्रेज इस्लाम थी मुतासिर थियो अने कहवा लागो मने इस्लाम तो सारू लागे छे पण मेराज नो किस्सो समझ नथी आवतो अने चाइलो गयो कोक मौलवी पासे अने मौलवी पण वाहबी निकळो અને વાહબી ને કહેવા લાગ્યો મેરાજ સમજમાં નથી આવતી વાહબીએ કીધું કોઈ વાત નહીં અમારી ભેગી આવો જમાતમાં આવો તમને કદાચ સમજ પડી જાય એને જમાતમાં ફરાવતા ફરાવતા ઇન્ડિયા લઈ આવ્યા અને ઇન્ડિયા આવ્યા પછી એક વખત અજમેર પહોંચી ગયા ગરીબ નવાઝ ઇન્દલ વલી અતા રસૂલ સુલ્તાનુલ હિન્દ ની બારગાહમાં જવા લાગ્યા મૌલાના કીધું નો જવાય યાનો જવાય શિર્ક થાય હું કહું છું શિર્ક નો હોય અહીંયા ઈશ્ક હોય અહીંયા બિદ્દત ન હોય અહીંયા તો મોહબ્બત હોય હે આવ્યો નથી તને કેમ ખબર પડે તે ઓલી અલ્લાહ ની ચોખટ નો ફૈઝાન જોયો નથી તને કેમ ખબર પડે સાહેબ પણ અંગ્રેજ હતો કેવા લાગ્યો ના મારે મોઈનુદ્દીન ચિશ્તી ના દરબાર માં જવું છે જબરજસ્તી ગયો સાથ માં મૌલાના આવ્યા ક્યાંક ભાગી ન જાય સાથે સાથે આવ્યા હિન્દલ વલી ના દરબાર માં સલામ પેશ કર્યું ફાતિયો પડ્યો અને પાછી ફરતો તો ને બલંદ દરવાજા પાસે પહોંચ્યો ઝહેન માં એક જ શંકા છે ઇસ્લામ સ્વીકાર્યા પછી આ દર બદર ફરું છું જમાત લઈને ફરું છું મેરાજ આટલી શોર્ટ ટાઈમ માં થઈ ગઈ સમજ નથી આવતી ઈજ શંકા માં જ્યારે ગરીબ નવાઝ ના દર ને મૂકી અને પાછો ફરે છે બલંદ દરવાજા પાસે પસાર થયો એક ફકીર હાથ પકડી લીધો गुदड़ी माथी हाथ नाखी ने काढ़ो अंग्रेज ने चानो कप दीधा अंग्रेज कदमा में वहाबी पूछू केम कदमा ना કીધું અમેરિકા ની અંદર જે કપ માં ચા પીવું છું બાબા ઈ કપ લાવી ને સામે રાખો છો समझ આવી ગઈ ચાહે તો ઈશારે સે અપને કાયા હી પલે પલે દરિયા કે અરે યે શાન હા અને ક્યા સલામ કી સરકાર કા આલમ ક્યા જબ મારા આકા ના ગુલામો નો ઈ આલમ છે તો પછી હુઝુર પાક નો આલમ શું હોય છે અને મારા આકા મહેરાજ માં ગયા કદાચ કોઈને સમજ ના આવે તો નથી સમજવાનું પણ ઈશ્ક વાળાઓ માટે તો ઈ વાત જ ખાસ છે કે હુઝુર મહેરાજ માં ગયા અને એવી અઝીમ મહેરાજ એવી અઝીમ મહેરાજ અલ્લાહુ અકબર વો સરવરે કિશ્વરે રિસાલત જો અર્શ પર જલવાગર હુએ થે નયે નિરાલે તરબ કે સામા અરબ કે મહેમાન કે લિયે થે યહાં ઝમી પર વહાં ફલક પર રચી થી શાદી મચી થી ધૂમે ઇધર સે અનબાર હસ્તે આતે ઉધર સે નફાત ઉઠ રહે થે અને મારા આકા તાજદાર મદીના સલ્લલ્લાહુ તઆલા અલી વસલ્લમે મસ્જિદ અક્સાની અંદર નમાઝ પઢાઈ કોને પઢાઈવી અંબિયા ને રસૂલો ને પેગંબરો ને અને જોવો સાહેબો ઈ નમાઝ પછી મારા આકા ઈ બલંદી ઉપર ગયા કે આસમાનો ની સેર કરતા કરતા લા મકા એ પહોંચ્યા અને લા મકા થી મારા આકા અલ્લાહુ અકબર ઈ લા મકા માં પોતાના રબ નો દીદાર કરે છે અને રબ નો દીદાર પણ કેવો દીદાર સાહેબો ઇજાજત એક એક 5 મિનિટ ની આપો છો બાપુ સુબાન અલ્લાહ બાપુ એ કે ભાઈ સુબાન અલ્લાહ અલ્લાહ ના પેગંબર સરકારે ઇજાજત આપી છે તારી તો હા છે કે નહીં મારા ભાઈ કે સુબાન અલ્લાહ સાંભળવી છે તકરીર કયો સુબાન અલ્લાહ મૂસા પેગંબર મેરાજ માં ગયા ક્યાં હતી મેરાજ તૂર ઉપર કીધું મૂસા પેગંબર ચપ્પલ ઉતારો નાલેન ઉતારો જૂતી ઉતારો મૂસા પેગંબર તૂર ઉપર કદમ મુકતા પહેલા જૂતી ઉતારી લીધી અને મારા આકા સેર કરતા કરતા અર્શ પાસે પહોંચ્યા
વિચાર કરે છે નાલેન ઉતારી દઉં ચપ્પલ ઉતારી દઉં જૂતી મુબારક ઉતારી દઉં જબ કરીબ આશ પહોંચે શફએ રોઝે જઝા ખ્યાલ આયા દિલ મે નાલેન કરું પાંવ સે જુદા આવાઝ આઈ ગૈબ સે યે ક્યા ઇરાદા હૈ આપકા લે આઈએ યે આશ પે પહેલે બના લો ને ચોર લે લે દીજીએ આજ ઇસે યે આશ ભી મે ले आइए ये अर्श भी ताली में ना लेन है चूम लेने दीजिए इसे ये अर्श भी बेचैन है समझ नहीं आई भी पर साहिबा सात छह अल्लाह ने बलीनी जेने दुनिया महयुद्दीन इब्ने अरबी की અને એક શેખ અરબી ગોસપાક ની ખિદમત કરે સેવા કરે ગોસપાક સરકાર ને કહે છે દાદા 15 વર્ષ થયા તમારી સેવા કરતા ઓલાદ નથી ઓલાદ માટે કરમ કરો શેખ અબ્દુલ કાદિર જીલાની આસમાન તરફ જોઈને કહે છે શેખ અરબી તને ઓલાદ ના થઈ શકે આંખ નમ છે ચહેરા ઉપર અલમ છે કીધું એ નબી ઝાદા એ અલી ઝાદા तारा दिल थी खाली जाइस क्या जाइस अरे दुनिया सूखे से 15 वर्ष गोश पाक नी सेवा करी नहीं ओला दुनिया में नहीं कर्म करी दिया ने मारा गोश पाक की दू शेख अरबी कमर ऊंची कर जुम्बो हटा हूं एक मारो टुकड़ा तने दऊं મારો દીકરો તને દઉં છું અલ્લાહુ અકબર શેખ અરબી ને અલ્લાહ પાક એક દીકરો દીધો જેને દુનિયા મહયુદ્દીન ઇબ્ને અરબી કહે છે ઈચ્છે મહયુદ્દીન ઇબ્ને અરબી એ વો શાનદાર દીકરો પોતાની કિતાબ ની અંદર અલ ફતુહાત માં લખે છે કે અલ્લાહ પાક મેરાજ વાળી રાત હુઝૂર ને જૂતી કેમ ના ઉતારવા દીધી જો હું મિર્ઝા ગાલિબ નો શેર પડું અને એક લાઈન હું પડું બીજી તું પડ તો મજા આવે પણ આ કલામ તો ભૂલ્યો નો કરવા લાગ્યો છું હવે કદાચ મજા ના આવે તો મારી મહેનત તો કાચી નથી તારી સાંભળવામાં કઈ ભૂલ છે મોહબ્બત થી કે સુબાન અલ્લાહ હજી જોર થી કે સુબાન અલ્લાહ આ ધણફુલિયા ની બરાત જૂનાગઢ પહોંચી ગઈ કે ભાઈ સુબાન હે ભાઈ આ અમદાવાદ થાતા થાતા અજમેર જાશે અને મદીના પહોંચાડવાની છે કે સુબાન અલ્લાહ શિરાજી શાહ સરકાર દુલા છે બરાતમાં આપણે બધાય અને આ શાનદાર બરાત ચાલી રહી છે સાહેબો મહયુદ્દીન ઇબ્ને અરબી લખે છે કિતાબ ની અંદર કે અલ્લાહ પાક કે મેરાજ વાળી રાત મહબૂબ ને જૂતી મુબારક કે ઉતારવાના દીધી નું કારણ શું અલ્લાહ પાક કે મહબૂબ ને મહબૂબ નો છે શાહકાર છે ઇલ્લા જવાબ બનાવ્યો છે અને મુફસ્સિરીન કહે છે કુરાન પઢો કુરાન કુરાન ની અંદર અલ્લાહ રબ્બુલ ઇઝ્ઝતે ત્રણ પ્રકારની આયતો ઉતારી છે કેટલી ભાઈ ત્રણ એક આયતે મુકત્તાત આયતે મુશાબિહાત એક એવી આયત જે આયત આપણે પઢી શકીએ પણ તર્જુમો ના થાય જાણે અલિફ લામ મીમ હા ઐન સ્વાદ કાફ ઈ આયત પડાય ખરી પણ તર્જુમો ના થાય કેમ કે ઈ એનો તર્જુમો અલ્લાહ જાણે એનો રસૂલ જાણે અને એના વલીઓ જાણી શકે આપણા માટે સમજ નો આવે એક આયત છે જેને આયતે મુહકમાત કહેવામાં આવે છે આયતે મુશાબેહાત કહેવામાં આવે છે કેવી આયત જેનો તર્જુમો થાય સમજ નો આવે જેવી રીતના અલ્લાહ પાકે કીધું વમા રમૈતા ઇઝ રમૈતા વનાકિન અલ્લાહ રમા મહબૂબ જે કંકડી આપે મારી ઈ આપે નથી મારી અમે મારી લે ભાઈ સમજ આવે જે સમજવું હોય સાહેબો એવી ગુણા કુરાને મજીદ માં ઘણી આયતો છે જેનો તર્જુમો થાય કદ જાકુમ બુરહાનુમ મિર રબ્બિકુમ જેનો તર્જુમો થાય પણ એટલી સમજ નો આવે અગર વલી ના સમજાવે તો પણ સાહેબો જે આયતે સમજ માં આવે આયતે મુહકમાત છે જે સમજ માં આવે ઈ સાફ સાફ આયત છે જેવી રીતના યા અયુલ લદીના આમનુ ઇઝા નુદી અલિસ સલાતિ મિયૌમિલ જુમા એ ઈમાન વાળો જુમા
अकीमी सलाह नमाज कायम कर ज़कात दे ए भी आयत तुझे समझ आवे तो साहिबो मुफस्सिरीन किए छे के जे आयत समझ आने जाए ई हुजूर नी बशरियत ऊपर नाज़िल थई छे जे आयत तर्जुमा थाई पण समझ ना आवे ई हुजूर नी नूरानियत ऊपर नाज़िल थई छे अने जे आयत नो ना तर्जुमा थाय ना समझ आवे नूरानियत पर उतरी छे अने जे आयत नो ना तर्जुमा थाय ना समझ आवे ई हुजूर नी हकीकत पर उतरी छे समझ मोहम्मद शिल्ले बात है अगर कोई मंजून की क्या जाने शरीयत में तो बंदे है हकीकत में खुदा शरीयत में तो बंदे हैं हकीकत में खुदा जाने मैं ये गरीब ने अरबी किए छे ये आरिश ना करी जान में भी वो खुदा छे विचार करे छे जो पे उतारी दो मारे में उतारी दो चप्पल मुबारक उतारी दो गैब की आवाज आवे छे मैं वो नार उतार पा कैम किम के एक जूती में बसरियत छे बीजी जूती में नूरानी अगर बशरियत पर उतरी जा सके नूरानियत पर उतरी जा सके हकीकत मुहम्मदी जाहिर थे अने हकीकत जरे हकीकत भी मरी जाए किस्सो खत्म थे जाए किस्सो खत्म थे जाए कि तू महबूब तुम्हारो महराज ऊपर आवू कमाल न थी महराज थी जावू कमाल कोई है वो जो यो जे रब ना दीदार कई रा पछी पाछो आई वो मारा काई वा के माई वा एनु जवाब तारे मारे तकरीर नु पूरू करता करता संभड़वू छे आई वा इतले कि उम्मत माटे एक दाखलो बनी जाए उम्मत ने जीवन जीवता भी जाए उम्मती नी जिंदगी नर्ग जेवी बेकार ना हो उम्मती नी जिंदगी स्वर्ग जेवी सुंदर थई जाए आई वा इतले कि उम्मत ऊपर करम थई जाए साहिबो केटलो प्यार प्यार छे मारा कने उम्मत थी अल्लाह हु अकबर के विलादत वाली रात रे सैयदा आमिना की छे उम्मे शिफा की छे कि दुनिया मा दरेक पैदा थवा वाड़ो बालक रोवे छे पण आ का पैदा किया रोया नहीं उम्मे शिफा टेंशन मा के आ दिखो जीवियो छे के नहीं करीब गया कान करीब कहिरा ने हुजूर पलटी लगावी पेशानी ने जमीन ऊपर मुकी अने हाथ पग समेटी था सजदो करी ने किए छे रब हबली उम्मती रब हबली उम्मती मोटा थिया मेराज मा गया रब हबली उम्मती मदीना आया रब हबली उम्मती इजराइल नाम ना फरिश्ता वो कब्ज करवाए वो छे अल्लाह हु अकबर बारगाह मुस्तफा जाने रहमत नी छे दरवाजा ऊपर दस्तक दिए छे बिकरी सैयदा फातिमा जहरा पूछे छे कौन इजराइल की अच्छे हूँ अरब ही छू तुम्हारा बाबा थी मनवा आयो छू सैयदा फातिमा की अच्छे काला उजे आजे बाबा ने तबीयत खराब छे पाची बड़ी गयो फरिश्तो बीजा दिवस है वो दस्तक दी थी कौन दरवाजा ऊपर कौन छे की दुआरा भी छू मनवा आयो छू काला उजे अल्लाह हु अकबर त्रीजा दिवस दस्तक दी थी ने मारा आका की तू फातिमा इजाजत दियो आ फरिश्तो कोई ना घरे थी पाछो नहीं गयो तुम्हारा कारणे बे दिवस थी पाछो जाई छे हमारी रूह कब्ज करवा आयो छे अने आज जिब्राइल थी मारी बारगाह ना आदाब सीखी ने आयो छे आवा दियो जरे महबूब खुदा नी बारगाह मा ई फरिश्तो आवे छे मारा आका किए छे इजराइल बोलो सु पैगाम लाइवा छो कि दुआ कर रहवू होय तो रियो अने चालवू होय तो चालो अल्लाह पाक के तुम्हारा माटे पैगाम मोकलो छे कि दु इजराइल कोई बात नहीं मारा रबे की दु चालो हूं चलवा तैयार छु रू कब्ज करी ले इजराइल ना नूरानी हाथ छे ने ई कांप वालेगा मारा आका की दु इजराइल सू छे की दु या रसूल अल्लाह आप नबियों ना सरदार अंबिया ना सालार आका आपनी रू कब्ज करवी ई कोई लोक अमन थी आका
બીક લાગે છે ડર લાગે છે બેઅદબી ના થાય જિબ્રાઈલ અમીન થી તમારી બારગાહ ના અદબ શીખતો રહ્યો છું તમારી બારગાહ ના અદબ શીખા છે આકા કીધું ઇઝરાઈલ દર્દ થશે આકા નહીં થાય હું બહુ પ્યાર થી બહુ સહિષ્ણુતા થી બહુ આરામ થી રૂહ કબજ કરવાનો છું એ ઇઝરાઈલ ઈ તો કે તું મારી રૂહ તો આરામ થી કબજ કરીશ એટલે કે અલ્લાહ નો હબીબ છું અલ્લાહ નો નબી છું નબીઓ નો સરદાર છું આ કાયનાત માટે ખાસ છું પણ ઈ કે જ્યારે કોઈ ગુનાહગાર ની રૂહ કબજ કરતો એને તકલીફ થાય કે દુઆ કા એને તો બહુ તકલીફ થાય કેટલી તકલીફ થાય કે દુઆ કા સાત સમંદર ના પાણી અગર ઈ ગુનાહગાર ને પીવડાવી દે પ્યાસ નો બુજાય આકા એટલો દુખ થાય એટલી તકલીફ થાય આકા ની આંખો નમ થઈ ગઈ ઇઝરાઈલ જેટલી તકલીફ લેવી હોય મોહમ્મદ અલબે ની કહી દે મારા ઉમ્મતી ને જરા પણ તકલીફ ના થવા દે તો મારા ઉમ્મતી જરા પણ દર્દ મહેસૂસ ના કરે ઈ મારો વાદો ઈ મારા સાથે વાદો કર સાહેબો આવો નબી કોને કઈ ઉમ્મત ને મળવાનો છે કોને આવો નબી મળવાનો છે બતાઓ અલ્લાહ અકબર હઝરત ફઝલ બિન અબ્બાસ કહે છે કે લહદે મુસ્તફા ની અંદર ઉતારી દીધા છે હુઝૂર ને આખરી મર્તબા ચહેરો જોવાનો મંઝર છે કીધું પરિવાર વાળા ઉભારીઓ ચહેરો જોવા દિયો આવો ખૂબસૂરત પછી કોઈ માં પેદા નહીં કરી શકે આવો સુંદર નબી પછી દુનિયામાં નહીં આવે એકવાર આ વધુ આનો ચહેરો વલ્લાહની ઝુલફો જોવા દિયો અલ્લાહુ અકબર ફઝલ બિન અબ્બાસ કહે છે આખરી દીદાર જ્યારે કરતો તો ને હોઠ મુબારક મુતહરિક હતા કાન કરીબ કર્યા સુ આવાજ આવતી હતી રબ હબલી ઉમ્મતી रब्बे हबली उम्मती रब्बे हबली उम्मती वो कह रहे हैं उम्मती उम्मती तो भी कह दिया नबी जिनके लब पे रहा उम्मती उम्मती याद उनकी न भूला नियाजी कभी वो कह रहे हैं उम्मती तू भी कह दिया नबी हाजिर हूं मैं तेरी नौकरी के लिए साहिबो एवान नबी जेने दुखियों ने गुनाहगारों ने सीना थी लगावी अने इंसानियत ने बुलंद करी दी थी केवी बुलंद करी दी क्या के बिलाल ने खाना काबा ने छत ऊपर चढ़ाई वो क्या गरीब मानो किस्सो संभलता रिया क्या एक मजलूम नो सामान उपाड़िए ने पहुंचाई वो छे एवा नबी ना जीवन थी एवा सुंदर जीवन थी अपने दूर थई अने गुनाहगारो वाला जीवन तरफ बया गया अपने मोबाइल नी अंदर साहिबो नबी ने नाराज करवा वाला कामों में लगी गया जिंदगी नरक बनी गई छे उबा खाओ अने आज इरादा करो કે આજ પછી આપણે ખાલી ઉર્સ નહીં મનાવીએ સાહિબે ઉર્સ ને પણ મનાવશું અને આજ પછી ખાલી મિલાદ નહીં મનાવીએ સાહિબે મિલાદ ને પણ મનાવશું અને જીવન એવું ગુજારશું કે મુસ્તફા રાજી થઈ જાય એમની નારાજગી વાળું કોઈ કામ આપણે નહીં કરીએ અને જો એમના બતાવ્યા માર્ગ મુજબ જિંદગી ગુજારશું ને સાહેબો આપણી જિંદગી પણ બહેતર થઈ જશે અને કબર પણ બહેતર તકરીર પૂરી આ એક આખરી જુમલો વાક્યો બી નહીં પણ એક જુમલો બહુ કિંમતી છે સાહેબો મારા જે શબ્દ હતા બહુ મહેનત વાળા હતા અને બહુ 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 મહેનત વાળા હતા કદાચ તમે આની કદર કરો અને સમજો તો બહુ કિંમતી ખજાનો હું તમને દઈને જાઉં છું એક આખરી જુમલો કે અગર મુસલમાન છો તો હુઝૂરના વફાદાર બની જાઓ અગર હુઝૂરના બેવફા બનીને જીવશો ને દુનિયામાં જેવી રીતના તમે પરેશાન થશો અને થયા છો અને થાતા રહેશો અને કબરમાં જાશો તો એક અલગ અઝાબ તમારી માટે ઊભો છે પણ જો હુઝૂરના વફાદાર બની જશો ને મરવા પછી પણ તમને મોત કદી નહીં મારી શકે તમારા નામનો ઝંડો લહેરાશે અને દુનિયા કહેશે જોવો આ કબર કોઈ જેવા તેવાની નથી આ મુસ્તફા જાને રહેમતના ગુલામની કબર છે આ કબર સિરાજી સફીરના આશિકની અને મલંગની કબર છે સાહેબો મરવા પછી પણ તમને મોત નહીં મારી શકે એવી હયાત જિંદગાની મળી જશે જરૂરી છે કે આપણે આપણું જીવન અલ્લાહના નબી અને વલીના બતાવ્યા માર્ગ મુજબ ગુજારીએ અને ઈ પણ દુઆ કરીએ કે આ સખી લજપાલોનો દરબાર છે હું ગુનાહગાર અને મારા કહેવામાં આપના સાંભળવામાં કોઈ ભૂલ થઈ હોય તો મોલા માફી عطا કરે અસ્તગફિરુલ્લાહ રબ્બી મિન કુલ્લી ધંબી વાતુબુ ઇલૈહ લા ઇલાહા
મોહમ્મદ રસૂલુલ્લાહ અને ખાસ કરીને કે અમારા ગોંડલના સૈયદ એજાઝમિયા બાપુ જે બહુ ઊંચી શખ્સિયત છે અને બહુ સારા સનાખાન છે એમની હાજરી બાકી રાખી અને ફકીરની તકરીર થઈ હું એમનો પણ શુક્રગુજાર છું અને હું પણ બેઠો છું તમે બધાય પણ આ મહેફિલ પૂરી થાય ત્યાર સુધી બેસવાની પૂરી કોશિશ કરો અસલામ અલયકુમ।